તમારું ગણિત લેવાની છે બરાબર. તો હવે એમાં તમારું ચેપ્ટર નંબર 1 છે સંખ્યાઓની સરખામણી. આજ સુધી તમે ઘણી બધી સંખ્યાઓ ભણ્યા છો, 1, 2, 3 થી લઈને 10 બે અંકો વાળી સંખ્યા, 3 અંકો વાળી સંખ્યા, ઘણી બધી સંખ્યા ભણ્યા છો. એમાં હું તમને આગળ હવે ભણાવવાની છે સંખ્યાઓની સરખામણી કેવી રીતે કરવું. તમે આગલા ઉદાહરણમાં જોયું હતું ને કે તમારી પાસે કોઈ એક સંખ્યા લખેલી છે, ચાલો કે 437 લખવામાં આવ્યું છે. આમાં તમને કીધું છે કે આ એકમ નો અંક કયો છે, દશક નો અંક કયો છે, સો નો અંક કયો છે, કેવી રીતે તમને દાયરી સંખ્યા પણ આપવામાં આવી છે. આમાં તમને પૂછવા આવ્યું છે કે આમાં એકમ નો અંક કયો છે, દશક નો કયો, સો નો કયો, હજાર નો કયો. આમાં તો તમને ખબર પડી ગઈ છે કે આમાં આ નાની દેખાય છે, આ મોટી દેખાય છે, તો કઈ રીતે આ 3 અંકની સંખ્યા છે જયારે આ 4 અંકની સંખ્યા છે. આના માટે જો હું તમને પૂછું કે આમાંથી નાની સંખ્યા કયો છે, તો તમે કહી દેશો કે હું આ નાની છે કારણ કે આ 3 અંકની છે. એવી જ રીતે તમે કહેશો કે આ મોટી છે કારણ કે 4 અંકની છે. બસ તમારે આ ચેપ્ટરમાં આવું બધું ભણવાનું છે કે આમાં કયું નાનું છે, કયું મોટું છે. તમારા પાઠ્ય પુસ્તકમાં જોવો તો બધા પેજ પલટા હું બધા જોવો તો તમને દેખાશે કે નીચે 4 છોકરા આપેલા છે, એમાં નીચે નામ આપેલા છે, પછી સવાલમાં શું પૂછ્યું કે આમાંથી કોણ બધા કરતા ઊંચું છે.
જેમાં છે 1 4 3 9 અને બીજી છે 1 3 9 4. હવે આમાંથી મને બધા આંકડા સરખા છે, આમાં પણ 1 4 3 9 છે, આમાં પણ 1 4 3 9 છે, તો આમાંથી કઈ સંખ્યા મોટી કહેશો અને કઈ સંખ્યા નાની કહેશો? હવે આની જે રીતે જેમ આપણે આવી રીતે કરીએ પેલો અંક જુઓ, બંને માટે પેલા અંકમાં કયો અંક મોટો છે? તો કે બંને સરખા છે, એક લખો. એના પછી અંક જુઓ 3 અને 4 માંથી, તો કે 4 મોટો છે. તો બસ હવે 1 અને 4 વાળી સંખ્યા તમારે લખવાની. આ તમારી બંને માંથી સૌથી મોટી સંખ્યા આ છે. આવી રીતે હવે આવી સૌથી મોટી સંખ્યા તમે જોયું ને કે આમાંથી તમારી જે આ છે સંખ્યા મોટી કઈ છે? સાત કરતા મળે છે.
હવે હું તમને પછીથી આવતા